हेलो नमस्कार मित्रों, वीडियो शुरू करता पहला एक अनाउंसमेंट है। मित्रों अनएकेडमी नामनी एप्लिकेशन नी अंदर दरोजान बे कलाक एटले के बे थी चार सुधी तमे फ्री ऑफ में बिन सचिवालय तथा आवनारी गौण सेवा पसंदगी मंडळना तमे विडियो जोई शको छो। एना माटे तमारे अनएकेडमी नामनी एप्लिकेशन डाउनलॉड करवानी छे अने एनी अंदर एनरोल करवा माटे गुजरात जीके गुरु नामनो कोड छे यूज करवानो छे। त्यांथी तमे डेली बे लेक्चर मफत में जोई शको छो अने पंकज कंजरिया नामनी प्रोफाइल छे मारी फॉलो करवानी रहेशे अने आपणी टेलिग्राम चेनल छे गुजरात जीके गुरु एने फॉलो करी लेवानी रहेशे। त्यांथी तमने डेली लेक्चर नी एनाउंसमेंट मळी जशे। हेलो नमस्कार मित्रों, हूँ पंकज कंजारिया, स्वागत करूँ छूँ आपणी यूट्यूब चैनल गुजरात जीके गुरु पर। मित्रों आज आप आ वीडियो नी अंदर गुजरात नी भूगोल प्रश्नोत्तरी सीरीज नी अंदर 150 खूबज अगत्यना कही शकाय तेवा क्वेश्चनों छे एनो आपणे अभ्यास करवाना छे। तो चालो शुरुआत करिए गुजरात नी भूगोल प्रश्नोत्तरी सीरीजना 150 प्रश्नों। मित्रों बट अपनी आ वीडियो है शुरू करता पहले अपनी चैनल पर नवा हो तो चैनल ने सब्सक्राइब कर लेजो। ओके तथा तमारा मित्रों जोड़े जरूर शेयर करजो। वीडियो सारो लगे तो इन्हें लाइक पण करी देजो। ओके तथा अपनी यू टेलिग्राम अंदर पण चैनल है गुजरात जीके गुरु ने तो एने पण तेमा पण फॉलो कर लेजो। ओके तो एनी लिंक पण टेलिग्राम नी नीचे आपेली है त्यांथी तमे जॉइन थई शको छो। त्यांथी पण तमने वीडियो नी पीडीएफ वगैरह तमने मळतुं रहेशे। ओके तो चालो सौ प्रथम क्वेश्चन शुरुआत करी। सौ प्रथम क्वेश्चन है कि गुजरात सौथी मोटू पंपिंग स्टेशन क्या आलू है? गुजरात सौथी मोटू पंपिंग स्टेशन क्या आलू है? तो ये आलू है अपना ढांकी अंदर। कई जगह ढांकी अंदर? ओके ढांकी नहीं पर ढांकी है। तो आ ढांकी क्या आयु? तो सुरेन्द्रनगर जिला लखतर तालुका अंदर आलू है ढांकी गाम। तो आ ढांकी खाते अपनी जो नर्मदा केनाल है त्या एक पंपिंग स्टेशन ऊँ कर नर्मदा नु पानी है सौराष्ट्र ने अंदर पहुँचाड़वा माटे। ओके अहीं एक पंपिंग स्टेशन ऊँ कर केम के सौराष्ट्र जी चोटीला आजूबाजू जो विस्तार है आखो एक ऊंधी रकाबी टाइप आखो विस्तार है एटले त्या जे पानी है त्या थी आग पहुँचाड़व मुश्किल एट्ला ढांकी खाते पंपिंग स्टेशन शुरू करवा माय छे जेथी करीने नर्मदा नु जे पाणी छे ए केनाल मार्फते त्यांथी आपणे आगळ लई जवाई शकाय। ओके अने आनु जे उद्घाटन छे आपणा तत्कालीन मुख्यमंत्री नरेन्द्र मोदी द्वारा एमनु उद्घाटन करवामां आव्युं। त्यारबाद छे नेक्स्ट सवाल आपणो छे के धोळावीरा क्या टापू पर आवेलो छे? आपणो जे धोळावीरा छे के सिंधु खीणनी सभ्यतानु गुजरातनु सौथी मोटू स्थळ धोळावीरा क्या टापू पर आवेलो छे? तो टापू नी वात करवामां आवे तो खदीर बेट पर आवेलो छे। धोळावीरा छे कच्छ जिल्लाना भचौ तालुकाना खदीर बेट पर आवेलो छे अने नदी पूछे तो लूणी नदीना किनारे आ धोळावीरा छे आवेलो छे। सौ प्रथम 1967 नी अंदर जगतपति जोशी द्वारा आ धोळावीरा नी शोध करवामां छे। पछी 1991 नी अंदर व्यवस्थित रीते आ धोळावीरा टापू छे। ओके सॉरी धोळावीरा संस्कृति नुं आपणुं सिंधु खीणनी संस्कृति नुं स्थळ छे एनुं उत्खनन आरएस बिस्ट द्वारा करवामां आवे छे। ओके त्यारबाद छे अलेचनी टेकरीओ क्या जिल्लामां आवेली छे? ओके अलेचनी टेकरीओ तो अलेचनी टेकरीओ छे आपणा जामनगर जिल्लानी अंदर आवेली छे अलेचनी टेकरीओ। पछी सत्यादेवनो डूंगर पण आ जामनगरमां आवेलो छे। सत्यादेवनो डूंगर पण जामनगरमां आवेलो छे। अलेचनी टेकरीओ पण जामनगरमां जोवा मळे छे। ओके आने हालार प्रदेश पण कहेवामां आवे छे जामनगरने। पछी छे जारनो डूंगर अहींया छे जारनो डूंगर क्या जिल्लामां आवेलो छे? जारनो डूंगर क्या जिल्लामां आवेलो छे? जारनो डूंगर आवेलो छे आपणा कच्छनी अंदर अने आ जारनो डूंगर छे एने कच्छना कुरुक्षेत्रना डूंगर तरीके ओळखवामां आवे छे। जारना डूंगर ने कच्छना कुरुक्षेत्रना डूंगर तरीके पण ओळखवामां आवे छे केम के आ डूंगरनी तळेटीमां एक प्रख्यात युद्ध थयुं हतुं अने अहीं हजारो लोको शहीद थया हता एटला माटे आ जारना डूंगर ने कच्छना कुरुक्षेत्रनो डूंगर कहेवामां आवे छे। त्यारबाद छे राजपीपळानी टेकरीनुं सौथी ऊँचू शिखर क्युं छे? राजपीपळानी टेकरीओ। ओके आपणो जे नर्मदा जिल्लो छे मां आवेलुं छे राजपीपळा ने एनी टेकरीओ आवेली छे राजपीपळानी तो एनुं ऊँचू सौथी ऊँचू शिखर छे आपणुं माथासर। माथासर छे राजपीपळानी टेकरीनुं सौथी ऊँचू शिखर छे। पछी छे के पारनेरानी टेकरीनुं ऊँचू शिखर छे? पारनेरा वलसाड जिल्लानी अंदर आवे छे ने पारनेरानी टेकरीनुं सौथी ऊँचू शिखर छे आपणुं आ विल्सन। ओके विल्सन छे पारनेरानी टेकरीनुं सौथी ऊँचू शिखर छे। ओके हवे आ जे पारनेरानो जे डूंगर छे एने गुजरातनो सौथी वधारे
પ્રદૂષિત ડુંગર માનવામાં છે. ઓકે, ગુજરાતનો સૌથી વધારે પ્રદૂષિત પ્રદૂષણ કરનારો ડુંગર માનવામાં છે આ પારનેરાની ટેકરી છે. કેમ કે એની આજુબાજુના વિસ્તારમાં કેમિકલ વગેરેની ઘણી બધી ફેક્ટરીઓ અને ઉદ્યોગો આવેલા છે એટલા માટે. ત્યારબાદ છે લોંચનો ડુંગર કયા જિલ્લામાં છે. લોંચનો ડુંગર કયા જિલ્લામાં છે, તો મિત્રો યાદ રાખો લોંચનો ડુંગર છે આપણા ભાવનગરની અંદર આવેલો છે. ભાવનગરની અંદર આવેલો છે લોંચનો ડુંગર. પછી છે કચ્છમાં આવેલ રુદ્રમાતા બંધ. ઓકે, કચ્છમાં આવેલા રુદ્રમાતા બંધ કઈ નદી પર આવેલો છે. ઓકે, કચ્છની અંદર આવેલ છે રુદ્રમાતા બંધ. ઓકે, તો એ ખારી નદી ઉપર આવેલો છે. કઈ નદી ઉપર? ખારી નદી ઉપર. ઓકે, કચ્છ જિલ્લાની અંદર ભુજ પાસે સરસપુર નામનું ગામ છે. સરસપુર નામનું ગામ, તો આ સરસપુર નામના ગામ પાસે ખારી નદી ઉપર, ખારી નદી ઉપર રુદ્રમાતા ડેમ સાઇટ પર આપણા રક્ષક વનની સ્થાપના કરવામાં આવી છે. મતલબ આપણે જે ગુજરાતના જે સાંસ્કૃતિક વનો છે એમાંથી અહીંયા રક્ષક વનની સ્થાપના કરવામાં આવી છે ખારી નદી ઉપર રુદ્રમાતા ડેમ સાઇટ ઉપર. ઓકે, હવે મિત્રો આ છેલ્લે 2019ની અંદર સાંસ્કૃતિક વન છે આપણું ગુજરાતનું, તો કયા સાંસ્કૃતિક વનની રચના કરવામાં આવી છે છેલ્લે 2019માં? તો તમારે મને કોમેન્ટમાં એનું બતાવવાનું છે મને એનો આન્સર. ઓકે, ત્યારબાદ છે રણજીત સાગર ડેમ કઈ નદી ઉપર આવેલ છે. ઓકે, રણજીત સાગર ડેમ સૌ પ્રથમ યાદ રાખો આ રણજીત સાગર ડેમ છે આપણા જામનગરની અંદર આવેલો છે અને આ રણજીત સાગર ડેમ છે નાગમતી નદી ઉપર બંધાવવામાં આવેલો છે. નાગમતી નદી ઉપર આ રણજીત સાગર ડેમ છે બનાવવામાં આવ્યો. જામ રણજીત સિંહના સમયમાં રણજીત સાગર ડેમ છે બનાવવામાં આવેલો. પછી બીજો ક્વેશ્ચન છે કે વેલિંગ્ટન ડેમ કઈ નદી પર બનાવવામાં છે. ઓકે, આ વેલિંગ્ટન ડેમ પેલા ક્યાં આવેલો છે આપણે જાણીએ, તો કે વેલિંગ્ટન ડેમ છે એ આવેલો છે આપણા જૂનાગઢની અંદર. ઓકે, આપણા ગવર્નર જનરલ હતા, વાઇસરોય હતા, સોરી ભારતના વાઇસરોય હતા વેલિંગ્ટન, તો એમના નામના આધારે આ વેલિંગ્ટન ડેમ પાડવામાં આવેલું છે. ઓકે, આ વેલિંગ્ટન ડેમ આવેલો છે આપણા જૂનાગઢની અંદર આવેલો છે, જૂનાગઢની અંદર. અને આ વેલિંગ્ટન ડેમ છે કાલવા નદી ઉપર આવેલો છે. વેલિંગ્ટન ડેમ કાલવા નદી ઉપર આવેલો છે. ઓકે, ત્યારબાદ છે થેબી ડેમ કયા જિલ્લામાં આવેલો છે. ઓકે, થેબી ડેમ કયા જિલ્લામાં આવેલો છે, તો આ થેબી ડેમ છે આપણા અમરેલી જિલ્લામાં આવેલો છે. કેમ કે અમરેલી શહેર છે થેબી નદીના કિનારે આવેલું છે અને થેબી ડેમ છે આ અમરેલી જિલ્લામાં આવેલો છે. આ થેબી ડેમ આપણે આવેલો છે અમરેલીમાં. પછી છે ફાલકુ ડેમ ક્યાં આવેલો છે. ફાલકુ ડેમ ક્યાં આવેલો છે, તો મિત્રો ફાલકુ ડેમ આપણા ધાંગધ્રાની અંદર આવેલો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાની અંદર આવેલો છે ફાલકુ ડેમ, કે જ્યાં ફાલકુ નદી પણ વહે છે. ઓકે, ત્યારબાદ છે નેક્સ્ટ સવાલ છે કે સ્વયં ખેડાતી જમીન કોને કહેવામાં છે. ઓકે, કે જે જાતે જ ખેડાતી હોય જમીન એને એક કેવી જમીન છે કે જે સ્વયં ખેડાય છે, મતલબ કે પોતાની જાતે જ ખેડાય છે, તો જે આ કાળી જમીન છે. ઓકે, તો આ કાળી જમીન છે એ સ્વયં ખેડાતી જમીન કહેવામાં આવે છે. ત્યારબાદ સવાલ એવો છે કે ધારની જમીનમાં કયો પાક લેવામાં છે. ઓકે, કે જે ધારની જમીન છે એમાં કયો પાક લેવામાં છે, તો એમાં મગફળી છે આ ધારની જમીનની અંદર પુષ્કળ પ્રમાણમાં ધારની જમીનમાં થાય છે. ઓકે, આપણા આખા ભારતની અંદર આપણો જે જૂનાગઢ જિલ્લો છે એ મગફળીના ઉત્પાદન માટે આખા ભારતની અંદર જાણીતો છે. મગફળીના ઉત્પાદન માટે જૂનાગઢ જિલ્લો. ત્યારબાદ છે ગુજરાતની અંદર પડખાઉ જમીન ક્યાં જોવા મળે છે. ગુજરાતમાં પડખાઉ જમીન ક્યાં જોવા મળે, તો ડાંગની અંદર આપણને પડખાઉ જમીન જોવા મળે છે, કે જેને લેટરાઇટ જમીન પણ કહેવામાં આવે છે. ત્યારબાદ છે ગુજરાતમાં સૌથી વધુ પડતર જમીન ક્યાં જોવા મળે છે. પડતર જમીન, તો મિત્રો કચ્છની અંદર સૌથી વધારે પડતર જમીન કેવા જોવા મળે છે. ઓકે, એના કચ્છ છે એને નપાણિયા પ્રદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. નપાણિયા પ્રદેશ તરીકે, કેમ કે કચ્છની અંદર 27,200 ચોરસ કિલોમીટર જેટલું આની અંદર રણ પથરાયેલું છે, કે જેથી કરીને ત્યાં વરસાદનું પ્રમાણ પણ ઓછું છે અને જેથી કરીને ત્યાં જે ખેતીકીય દ્રષ્ટિએ આ કચ્છ છે ત્યાં ઉત્પાદન છે ઓછું થાય છે. બટ અત્યારે હાલમાં જે આ કચ્છ છે તે એના ઇન્ડસ્ટ્રીયલ ક્ષેત્રના કારણે અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. ત્યારબાદ છે કચ્છમાં આવેલું કયું સ્થળ રોગન પ્રિન્ટિંગ એમ્બ્રોઇડરી માટે જાણીતું છે. કચ્છમાં એક સ્થળ આવેલું છે કે જે રોગન પ્રિન્ટિંગ એમ્બ્રોઇડરી માટે જાણીતું છે, તો એ સ્થળ છે નિરૂણા. નિરૂણા છે ને રોગન પ્રિન્ટિંગ એમ્બ્રોઇડરી માટે જાણીતું છે.
ઓકે ત્યારબાદ છે કચ્છમાં કયો કયા ડુંગરનું શિખર સૌથી ઊંચું છે ઓકે કચ્છની અંદર ટોટલ ત્રણ ધાર આવેલો છે ઉત્તર ધાર મધ્ય ધાર અને દક્ષિણ ધાર તેમાં ઉત્તર ધારની અંદર આવેલો છે આપણું આ કાળો ડુંગર કે જે આખા સમગ્ર કચ્છનું સૌથી ઊંચું ડુંગર છે 437 મીટર જેટલી ઊંચાઈ છે પછી છે કચ્છમાં જોવા મળતા વિશિષ્ટ પ્રકારના ઝૂંપડા આકારના ઘરને શું કહેવામાં આવે છે કદાચ તમે હેલારો મૂવીમાં જોયા હશે ઓલા ભૂંગા કે જે લોકો એની અંદર રહેતા હોય છે કચ્છની અંદર તો એને ભૂંગા કહેવામાં આવે છે ભૂંગા કહેવામાં આવે અને આ જે ભૂંગા હોય એનો જે સમૂહ હોય એને વાંઢ કહેવામાં આવે છે અને આ સમૂહને વાંઢ કહેવામાં આવે છે ત્યારબાદ છે કચ્છની અંદર સમુદ્ર કિનારાની નજીકના મેદાનો કયા નામથી ઓળખવામાં આવે છે સમુદ્ર કિનારાને જે આખો જે નજીકના મેદાનો પ્રદેશ છે કંઠીના મેદાન તરીકે ઓળખવામાં આવે છે કેવા કંઠીના મેદાન તરીકે ઓકે ગુજરાતનો જે મેપ આપણો આવો છે સોરી કચ્છનો મેપ તો અહીંયા જે આખો જે આ વિસ્તાર છે તો એ કંઠી આકારના મેદાનોની રચના થઈ છે ત્યારબાદ અટીરા શાના માટે જાણીતું છે અટીરા ઓકે અમદાવાદ ટેક્સટાઇલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ તો એ કાપડ સંશોધન માટે જાણીતું છે અટીરા છે કાપડના સંશોધન માટે જાણીતું છે અને આ અટીરા છે એના પ્રથમ સંચાલક કોણ હતા તો આપણા ડૉક્ટર વિક્રમ સારાભાઈ છે એમના અટીરાના પ્રથમ સંચાલક હતા અને આ ડૉક્ટર વિક્રમ સારાભાઈએ જ આ અટીરાની સ્થાપના કરેલી પછી છે કે અત્તર અને સુગંધી દ્રવ્યોના ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે ઓકે અત્તર અને સુગંધી દ્રવ્યોના ઉદ્યોગ માટે તો આપણું જે પાલનપુર છે એને અત્તર અને સુગંધી દ્રવ્યોના ઉદ્યોગ માટે જાણીતું છે પાલનપુર અને આ પાલનપુરની અંદર આપણા સિદ્ધરાજ જયસિંહ છે એનો જન્મ પણ થયો હતો આ પાલનપુર છે એને ફૂલોના શહેર તરીકે પણ ઓળખવામાં આવે છે ત્યારબાદ સવાલ છે કે અમદાવાદ અને મુંબઈ વચ્ચે રેલવે લાઇન ક્યારે બની હતી તો 1860-64 વચ્ચે અમદાવાદ અને મુંબઈ વચ્ચે રેલવે લાઇન બનાવવામાં આવી બટ જો એવું પૂછે કે ગુજરાતમાં સૌપ્રથમ રેલવે લાઇન ક્યાં તો કે 1855ની અંદર ઉત્તરાયણ અને અંકલેશ્વરની અંદર જો સૌરાષ્ટ્રમાં પૂછે તો વઢવાણ અને ભાવનગરની વચ્ચે અમદાવાદ અને મુંબઈ વચ્ચે પૂછે તો 1860-64ની અંદર અમદાવાદ અને મુંબઈની અંદર ત્યારબાદ છે અમદાવાદ અને કંડલા કયા નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગથી જોડાયેલો કંડલા અમદાવાદ નામનો નેશનલ હાઈવે છે ઓકે તો એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8A નેશનલ હાઈવે નંબર 8A ઓળખાય છે પછી અમદાવાદ અને વડોદરા એક્સપ્રેસ હાઈવે કઈ સાલમાં શરૂ થયો હતો કે અમદાવાદ અને વડોદરા વચ્ચે 100 કિલોમીટર જેટલો એક્સપ્રેસ હાઈવે છે તો એ વર્ષ 2003થી આ અમદાવાદ વડોદરા વચ્ચેનો એક્સપ્રેસ હાઈવે છે એ શરૂ થયો હતો પછી છે કે સાવ ઇઝી ક્વેશ્ચન છે કે અમૂલ ડેરી છે ક્યાં આવેલી છે અમૂલ ડેરી છે ક્યાં આવેલી છે તો મિત્રો અમૂલ ડેરી છે આણંદની અંદર આવે છે આ ક્વેશ્ચન તો સાવ ઇઝી છે બટ આપણી લાસ્ટ બિન સચિવાલયમાં એવો સવાલ હતો કે અમૂલ ડેરીની સ્થાપના માટે આણંદની અંદર કે જે સભા યોજાઈ હતી એ કોના અધ્યક્ષસ્થાને આ સભા યોજાઈ હતી તો એ મોરારજીભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને આ અમૂલ ડેરીની સ્થાપના માટેની સૌ પ્રથમ સભા છે એ યોજાઈ હતી આવો 2019ની જે લાસ્ટ બિન સચિવાલયની પરીક્ષામાં પૂછાઈ ગયો કે જે બિન સચિવાલય કેન્સલ થઈ છે ત્યારબાદ અમૂલ ડેરીના સ્થાપક કોણ હતા તો અમૂલ ડેરીની સ્થાપના આપણા ત્રિભુવનદાસ પટેલે કરી હતી ત્રિભુવનદાસ પટેલે 1946ની અંદર આ અમૂલ ડેરીની સ્થાપના કરી હતી પછી છે કે અલંગ કયા જિલ્લામાં આવેલું છે કે અલંગ કે જેને શિપ બ્રેકિંગ યાર્ડ કહેવામાં છે વિશ્વનું સૌથી મોટામાં મોટું જહાજ ભાંગવા માટેનું સ્થળ એટલે અલંગ બંદર અને અલંગ છે આપણા ભાવનગરની અંદર આવેલું છે ત્યારબાદ છે અલ્હાબંધની રચના ક્યારે થઈ હતી અલ્હાબંધની રચના ક્યારે થઈ હતી તો 1819ની અંદર જ્યારે કચ્છની અંદર ભૂકંપ આવે છે ત્યારે આ અલ્હાબંધની રચના થાય છે આ અલ્હાબંધ એક જાતનો ટેકરો હતો કે જ્યારે આ ભૂકંપ થાય છે ત્યારે આ ટેકરા ઉપર લોકો આશરો રહે છે અને લોકો બચી જાય છે એટલા માટે એવો માને છે કે આપણે અલ્લાએ બચાવ્યા એટલા માટે આ ટેકરાનું નામ પડી ગયું અલ્હાબંધ પછી છે અંબાજીનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે અંબાજીનું મંદિર બનાસકાંઠાની અંદર આવેલું છે કે બનાસકાંઠાની અંદર આપણું આ અંબાજીનું મંદિર આવેલું છે બટ તમારે એક કોમેન્ટની અંદર આન્સર આપવાનો છે કે બનાસકાંઠાના કયા તાલુકાની અંદર આ અંબાજી માતાનું મંદિર આવેલું છે અંબાજી માતાનું મંદિર આવે છે આપણી ગુજરાતની ત્રણ શક્તિપીઠો છે એક છે આ અંબાજી એનો આમાં સમાવેશ થાય છે બીજું છે બહુચરાજી અને ત્રીજી છે આપણી પાવાગઢ ઓકે ચોટીલા છે આપણી શક્તિપીઠમાં એનો સમાવેશ થતો નથી ત્યારબાદ છે આજવા ડેમ કોણે બનાવ્યો હતો કે આજવા ડેમ કોણે બનાવ્યો હતો તો આપણા મહારાજા સયાજીરાવ ગાયકવાડ છે એમને આ
વડોદરાની અંદર આજવા ડેમ બનાવ્યો હતો. પછી આદિવાસીઓની સૌથી વધુ વસ્તી ગીચતા વસ્તી ગુજરાતના કયા જિલ્લામાં જોવા મળે? તો સૌથી વધારે આપણને ડાંગ જિલ્લાની અંદર આદિવાસીઓની વસ્તી જોવા મળે. 90% કરતાં પણ વધારે આદિવાસીઓ આપણા ડાંગ જિલ્લાની અંદર જોવા મળે છે. પછી છે આફ્રિકાના મૂળ વતનીઓ ભારતના કયા વિસ્તારમાં રહે છે? ઓકે, તો આપણી જે ગીરની તળેટીની અંદર, ઓકે, ગીરની તળેટી મતલબ કે ગીરની તળેટી નહીં પણ ગીરના જંગલોની અંદર અમરેલી જિલ્લો છે. ઓકે, ગીરના જંગલોમાં અમરેલી જિલ્લાની અંદર જંબુર નામનું ગામ છે. કયું? જંબુર નામનું ગામ છે. ત્યાં આફ્રિકાના મૂળ વતનીઓ કે જે સિદ્ધી લોકો અહીંયા રહે છે. કોણ? સિદ્ધી લોકો રહે છે. અને આ સિદ્ધી લોકો છે અહીંયા 700-800 જેટલા રહે છે. બટ તે આપણા આખા ગુજરાતની અંદર તેના ધમાલ નૃત્ય માટે જાણીતું છે. કેના? ધમાલ નૃત્ય માટે આ આફ્રિકાના સિદ્ધિઓ છે જાણીતા છે. અમરેલી જિલ્લાના જંબુર ગામની અંદર વસે છે. કે આને નાના આફ્રિકા તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી આયુર્વેદિક ઔષધિઓના વાવેતરમાં વધારો કરવાના પ્રયાસ રૂપે ત્રિફળા વન ક્યાં વિકસાવવામાં છે? ઓકે, ત્રિફળા વન ક્યાં વિકસાવવામાં છે? તો એ આપણા સાપુતારાની અંદર વિકસાવવામાં છે. એસટીઆઈ જીપીએસસીની જે એસટીઆઈ પરીક્ષા હતી ને એમાં પ્રશ્ન હતો કે ત્રિફળા વન ક્યાં આવેલું છે? તો એ સાપુતારામાં આવેલું છે. અને આયુર્વેદિક ઔષધિઓના વાવેતરનો વધારો કરવા માટે આ ત્રિફળા વનની રચના કરવામાં આવેલી છે. ઓકે, ત્યારબાદ છે આયુર્વેદિક યુનિવર્સિટી આખા ભારતની અંદર ફક્ત ગુજરાતમાં કયા શહેરમાં આવેલી? તો જામનગરની અંદર 1967ની અંદર આ જામનગરની અંદર આયુર્વેદિક યુનિવર્સિટી શરૂ કરવામાં આવી હતી. સૌપ્રથમ ગુજરાતની સૌપ્રથમ આયુર્વેદિક યુનિવર્સિટી. હવે એવો પ્રશ્ન પૂછે કે ગુજરાતની સૌપ્રથમ આયુર્વેદિક કોલેજ કઈ હતી? કોલેજ પૂછે તો એ પાટણની અંદર, કોલેજ પાટણની અંદર શરૂ કરવામાં આવી હતી, યુનિવર્સિટી જામનગરની અંદર. પછી આરસની ખાણ ગુજરાતના કયા વિસ્તારમાં જોવા મળે? તો અંબાજીની અંદર આપણને આરસની ખાણ જોવા મળે છે. આરસની ખાણ આપણા અંબાજી વિસ્તારની અંદર જોવા મળે છે. પછી જે આપણો સવાલ છે કે આહવા કયા જિલ્લાનું મુખ્ય મથક છે? ઓકે, આહવા કયા જિલ્લાનું મુખ્ય છે? આપણો જે ડાંગ જિલ્લો છે ને એનું મુખ્ય મથક આહવા છે. એ સાવ ઈઝી સવાલ છે. પછી ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ક્યાં આવ્યું છે? તો ગુજરાતની અંદર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક આપણા અમદાવાદની અંદર આવ્યું છે. 26 જાન્યુઆરી 1991 રોજ આનું ઉદ્ઘાટન શરૂઆત કરવામાં આવી હતી આંતરરાષ્ટ્રીય હવાઈ મથકની. ત્યારબાદ છે ઇન્દ્રોડા પાર્ક પ્રાણી સંગ્રહાલય ક્યાં આવ્યું છે? ગાંધીનગરની અંદર આવ્યું છે આપણું ઇન્દ્રોડા પાર્ક. ઓકે, ગીર નેચરલ ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં છે. પછી ઇફકો ખાતરનું કારખાનું ક્યાં આવ્યું છે? ઇફકો ખાતરનું કારખાનું ગાંધીનગરના કલોલની અંદર આવ્યું છે. ક્યાં? કલોલની અંદર ઇફકો ખાતરનું કારખાનું આવ્યું છે. પછી ઉગતા સૂર્યના પ્રદેશ તરીકે કયો જિલ્લો જાણીતો છે? તો ઉગતા સૂર્યના પ્રદેશ તરીકે આપણે દાહોદને ઓળખીએ છીએ. ઓકે, અને આથમતા સૂર્યના પ્રદેશ તરીકે આપણે કચ્છને ઓળખીએ છીએ ગુજરાતની અંદર. પછી ઉત્કંઠેશ્વર મહાદેવનું કઈ નદીના કાંઠે આવેલું પર્યટન સ્થળ છે? તો કે ખેડા જિલ્લાની અંદર વાત્રક નદીના કિનારે આ ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર છે એ આવેલું છે. ઓકે, વાત્રક નદીના કિનારે. પછી ઉત્તર અમેરિકામાં વસતા કુલ ભારતીયોમાંથી કેટલા ટકા ગુજરાતીઓ છે? 60% ગુજરાતીઓ અહીંયા જોવા મળે છે ઉત્તર અમેરિકામાં વસતા કુલ ભારતીયોમાંથી. પછી ઉત્તર ગુજરાતના મેદાનમાં કયા કયા જિલ્લાનો સમાવેશ થાય છે? ઓકે, આપણું જે ઉત્તર ગુજરાત છે, ઓકે, ઉત્તર ગુજરાતમાં તો કે મહેસાણાનો સમાવેશ થાય, પાટણનો થાય, સાબરકાંઠાનો થાય, બનાસકાંઠાનો થાય, અરવલ્લીનો થાય, અને ગાંધીનગરનો પણ ઉત્તર ગુજરાતના જ થાય. ઓકે, ઉત્તર ગુજરાતની અંદર સમાવેશ થાય ગાંધીનગરનો પણ. પછી બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમે આવેલો અર્ધરણ વિસ્તાર ક્યાં નામે ઓળખાય છે? બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમે આવેલો જે અર્ધરણ વિસ્તાર છે ને ગોઢા તરીકે ઓળખવામાં છે. ગોઢાનું મેદાન કહેવામાં, શું કહેવાય? ગોઢાનું મેદાન. પછી મધ્ય ગુજરાતનું મેદાન કઈ કઈ નદીઓએ તૈયાર કરે છે? મધ્ય ગુજરાતનું મેદાન છે કઈ નદીઓના કાંપથી બનેલું છે? તો એક તો છે ઓરસંગ નદી, ઢાઢર નદી, વિશ્વામિત્રી, મહી, શેટી, મહોર, વાત્રક અને સાબરમતી નદીઓના કાંપથી આ મધ્ય ગુજરાતનું જે મેદાન છે એ બન્યું છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની મુખ્ય કઈ નદીઓ છે? તો ઉત્તર ગુજરાતની ત્રણ નદીઓ છે, બનાસ, સરસ્વતી અને રૂપેણ. આ ત્રણે ત્રણ નદીઓ છે એને કુંવારિકા નદી કહેવામાં છે. કે કેમ? તો કે આ બનાસ, સરસ્વતી અને રૂપેણ છે, ત્રણે ત્રણ નદીઓ છે એ દરિયામાં વહી જવાના બદલે કચ્છના નાના રણમાં સમાઈ જાય છે એટલા માટે. ઉનાથી ચોરવાડ વચ્ચેનો વિસ્તાર કયા નામથી ઓળખવામાં છે? ઓકે, ઉના જે છે ઉનાથી ચોરવાડ સુધીનો જે વિસ્તાર છે ને એને નાઘેર કહેવામાં આવે. શું કહેવામાં આવે? નાઘેર તરીકે ઓળખવામાં આવે છે.
ઉમરગામ કયા જિલ્લામાં આવેલું છે? ઉમરગામ આપણા વલસાડની અંદર આવેલું છે. ઓકે, ઉમરગામ વલસાડની અંદર આવે છે. એના ફિલ્મ સ્ટુડિયો માટે પણ જાણીતું છે. ઓકે, ફિલ્મ સ્ટુડિયો અને અહીંયા ફિલ્મ ઉદ્યોગનું ક્ષેત્ર પણ છે આ ઉમરગામ વલસાડની અંદર આવેલું છે. ઓકે, ત્યાર પછી ઋગ્વેદમાં ગુજરાતની કઈ નદીનો ઉલ્લેખ જોવા મળે છે? તો એમાં સરસ્વતી નદીનો ઋગ્વેદની અંદર ઉલ્લેખ જોવા મળે છે. આ સરસ્વતી નદી જે છે ને એને અર્જુની નદી તરીકે ઓળખવામાં આવે છે. કેવી? અર્જુની નદી તરીકે પણ ઓળખવામાં આવે છે સરસ્વતી નદીને. પછી એક માન્યતા પ્રમાણે તાપી નદી કયા દેવતાની પુત્રી છે? તો એ સૂર્ય દેવતાની પુત્રી છે. કોની? સૂર્ય દેવતાની. ઓકે, તાપી નદી. ઓકે, એના તાપી નદી એકમાત્ર એવી ગુજરાત ભારતની નદી છે કે જેનો જન્મ દિવસ ઉજવવામાં આવે છે. ત્યાર પછી એશિયા ખંડમાં સૌથી વધુ સ્ત્રી વાહન ચાલક કયા શહેરમાં છે? તો અમદાવાદમાં પણ સૌથી વધારે સ્ત્રી વાહન ચાલકો જોવા મળે. એશિયા ખંડની સૌથી મોટી સહકારી ડેરી ક્યાં આવેલી? આણંદની અંદર આપણી અમૂલ. એશિયામાં સૌ પ્રથમ ફરતી રેસ્ટોરન્ટ ક્યાં બનેલી? સુરતની અંદર. ઓકે, પછી ઔદ્યોગિક વિકાસની દ્રષ્ટિએ ગુજરાતમાં કયું સ્થળ ટોચ પર છે? તો એ છે આપણું અંકલેશ્વર છે, ટોચ પર છે ઔદ્યોગિક વિકાસની દ્રષ્ટિએ, કેમ કે કેમિકલ મિલો જાજી આવેલી છે. પછી કઈ ખનિજના ઉત્પાદનમાં ગુજરાત એશિયાભરમાં પ્રથમ સ્થાન ધરાવે છે? તો કે ફ્લોસ્પરના ઉત્પાદનમાં. ઓકે, ફ્લોસ્પરના ઉત્પાદનમાં. ત્યાર પછી કચ્છ જિલ્લાના કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે? તો આપણું જે કચ્છનું જે મુંદ્રા છે ત્યાં ખારેક સંશોધન કેન્દ્ર આવેલું છે અને કચ્છનું પેરિસ પણ કહેવામાં છે મુંદ્રા. અહીંયા પ્રાઇવેટ પોર્ટ અદાણી કંપનીનું પ્રાઇવેટ પોર્ટ પણ આવેલું છે. કચ્છ જિલ્લાને કઈ યોજના અંતર્ગત પાણી પૂરું પાડવામાં આવે? તો કે સરદાર સરોવર નર્મદા યોજના છે એના દ્વારા કચ્છ જિલ્લાને પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યાર પછી કચ્છ જિલ્લાનું કયું રણ, કચ્છ જિલ્લામાં કયું રણ આવેલું છે? તો કચ્છની અંદર થર પારકરનું રણ છે આવેલું છે. ઓકે, ત્યારબાદ છે કચ્છના કચ્છની અંદર ત્રણ ડુંગરો આવેલ છે. આપણે આગળ વાત કરી કે ત્રણ ધાર છે, ઉત્તરધાર. ઓકે, ઉત્તરધાર, પછી મધ્યધાર અને દક્ષિણ ધાર. ટોટલ આઈટમ ત્રણ ધારની અંદર ડુંગરો આવેલા છે. એમાં ઉત્તર ધારનું અહીં અંદર સૌથી મોટો ડુંગર છે આપણો કાળો ડુંગર, અને જે આપણા કચ્છનો સૌથી મોટો છે એની 437.08 મીટર ઊંચાઈ છે. પછી કચ્છનો ધીણોધાર ડુંગર કે જે મધ્ય ધારમાં જોવા મળે છે એની ઊંચાઈ 388 મીટર જોવા મળે છે. અને દક્ષિણ ધ્રુવની અંદર જોવા મળે છે પર્વત સૌથી ઊંચો નનામો પર્વત, નનામો. ઓકે, અને કચ્છના નાના રણમાં કયા જંગલી ગધેડા જોવા મળે? તો આપણું કચ્છનું નાનું રણ છે ત્યાં આપણને ઘુડખર નામના જંગલી ગધેડા જોવા મળે. કેવા? ઘુડખર નામના જંગલી ગધેડા જોવા મળે છે. ઓકે, કચ્છના મોટા રણમાં ક્યાં ક્યાં ઉચ્ચ ભૂમિ ભાગો આવેલા છે? તો કચ્છની અંદર જો ઉત્તરધારથી આપ તમે આગળ જાઓ એટલે અહીંયા પરછમ, ખદીર, બેલા અને ખાવડા નામના બેટો જોવા મળે છે કે જે આ ઉચ્ચ ભૂમિ ભાગોમાં આવેલા છે. પછી શું છે? તો કે ઉત્તર ગુજરાતનું મેદાન કઈ નદીઓએ તૈયાર કરેલું? તો ઉત્તર ગુજરાતનું મેદાન છે આ સરસ, સાબરમતી અને બનાસ નદીઓના કાંપના કારણે ઉત્તર ગુજરાતનું મેદાન બનેલું છે. કચ્છના રણનું ક્ષેત્રફળ કેટલું? તો કે 27,200 ચોરસ કિલોમીટર આ કચ્છનું રણનું ક્ષેત્રફળ છે. કચ્છના રણમાં વસ્તુ કયું પક્ષી પોતાના ઈંડા રેતીના ઢગ પર મૂકે છે? તો એ ફ્લેમિંગો છે. અને આ ફ્લેમિંગો છે કે જે આપણા ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી પણ છે. પછી શું છે? તો કે કચ્છના રણમાં આવેલા ઊંચાણવાળા બેટ જેવા લાગતા વિસ્તારમાં કયો ભૂભાગ આવેલો નથી? તો બનીનો વિસ્તાર. ઓકે, બનીનો વિસ્તાર. પછી કચ્છની ઉત્તરે વહીને નદીઓ ક્યાં લુપ્ત થાય છે? તો કચ્છની ઉત્તરમાં જઈને તેઓ કચ્છના રણમાં બધી નદીઓ સમાઈ જાય છે. કચ્છની ઉત્તર સીમાએ મોટા રણનો વિસ્તાર ચોમાસાના અંતે કયા નગરની રચના કરે છે? તો એ સુરખાબ નગરની રચના કરે છે. કચ્છને ઉત્તરે કયું રણ આવેલું છે? તો મોટું રણ આવેલું છે. ઓકે, કચ્છની અંદર મોટું રણ અને બીજું એક છે નાનું રણ, પણ ઉત્તરે નાનું મોટું રણ આવેલું છે. અને કચ્છની મધ્યમાં આવેલું છે આપણું આ નાનું રણ, મધ્યમાં નાનું રણ આવેલું છે. કચ્છની કઈ નદી કચ્છના નાના રણમાં સમાઈ જાય છે? ઓકે, આપણી આ મચ્છુ નદી છે, મચ્છુ નદી. ઓકે, કે જે વાંકાનેર પાથી આગળ વાંકાનેર પાસેથી આણંદપર પાસેના ગામથી નીકળીને વાંકાનેર, મોરબી અને માળિયા મીળા થઈને આ કચ્છના નાના રણમાં સમાઈ જાય છે આ મચ્છુ નદી. પછી કચ્છનું વખાત અને ખંભાતનું વખાત કુલ કેટલા જિલ્લાને સ્પર્શે છે? તો ટોટલ 8 જિલ્લાને સ્પર્શે છે. ગુજરાતમાં 2 અખાત છે, એક તો કચ્છનું વખાત અને ખંભાતનું વખાત. કચ્છનો કયો પ્રદેશ હરિયાળા પ્રદેશ તરીકે ઓળખાય? તો મુંદ્રા છે ને કચ્છના હરિયાળા પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે.
ત્યારબાદ છે કચ્છનો લિગ્નાઇટ પર આધારિત વીજળી પ્રોજેક્ટ ક્યાં નામે ઓળખવામાં આવે છે કે કચ્છની અંદર જે પાનંદરો વીજળી પ્રોજેક્ટ છે એ આ લિગ્નાઇટ પર આધારિત પ્રોજેક્ટ છે પાનંદરો ઓકે જાણીતું છે કચ્છની અંદર આવેલું છે પછી કચ્છમાં આવેલા ક્યાં સરોવરનું પાણી સમુદ્ર નજીક હોવા છતાં પણ મીઠું લાગે છે તો એ છે આપણું નારાયણ સરોવર નારાયણ સરોવર ભારતના પાંચ પવિત્ર સરોવરોમાંનું એક આ સરોવર છે એટલે આપણું આ નારાયણ સરોવર ત્યાંથી તમે આગળ જશો એટલે એક નારાયણ કોટેશ્વર પણ આવેલું છે કે જ્યાં શંકર ભગવાનનું મંદિર છે કચ્છમાં આવેલું કયું સ્થળ કચ્છી રબારી એમ્બ્રોઇડરી માટે જાણીતું છે તો એ નખત્રાણા છે એ કે રબારી એમ્બ્રોઇડરી માટે જાણીતું છે શેના માટે એમ્બ્રોઇડરી માટે ચોટીલા ડુંગરની ઊંચાઈ કેટલી 437 મીટર જેટલી ચોટીલા ડુંગરની ઊંચાઈ છે ઓકે અને આજે અહીંયા માંડવના ડુંગરો આવે છે એનું સૌથી ઊંચું શિખર છે આપણું ચોટીલા કચ્છી મેવા તરીકે જાણીતું કયું ફળ છે તો ખારેક છે એને કચ્છી મેવા તરીકે ઓળખવામાં છે પછી કડાણા બંધ કઈ નદી ઉપર આવેલો છે તો કડાણા બંધ છે આપણે મહી નદી ઉપર આવે છે મહી નદી ઉપર આવેલો છે આપણો કડાણા બંધ ઓકે મહી નદી ઉપર કડાણા અને વણકબોરિયા બે ડેમો આવેલા છે પછી કયા જિલ્લાઓ મહી નદી પરના બંધના કારણે લાભાર્થી થયા છે તો મહી નદી ઉપર કડાણા અને વણકબોરી બે ડેમો બંધાવવામાં આવેલ છે તો પંચમહાલ છે ખેડા છે આણંદ આ વગેરે જિલ્લાને આનો લાભ મળ્યા છે પછી કયા જિલ્લામાં જેસોરનું રીછ અભયારણ આવેલ છે જેસોર રીછ અભયારણ આપણા બનાસકાંઠાની અંદર આવેલું છે કયા માર્ગે થતો વેપાર ગુજરાતના અર્થતંત્રમાં સૌથી મહત્વની ભૂમિકા ભજવે તો દરિયાઈ માર્ગે થતો વેપાર છે સૌથી વધારે મહત્વની ભૂમિકા ભજવે છે ઓકે 30% કરતાં પણ વધારે અહીંથી નિકાસ કરવામાં છે ગુજરાતના દરિયા કિનારે 1600 જેટલો દરિયા કિનારો ગુજરાતને મળેલો છે કયા સ્થળ નજીક સાબરમતી નદી સમુદ્રમાં વિલીન થઈ જાય છે તો કોપાલાની ખાડી પાસે સાબરમતી નદી છે વિલીન થઈ જાય છે કયું પક્ષી ગુજરાતમાં રોયલ બર્ડ તરીકે ઓળખવામાં છે રોયલ બર્ડ તરીકે આપણું ફ્લેમિંગો ગુજરાતનું રાજ્ય પક્ષી ફ્લેમિંગો છે ને રોયલ બર્ડ તરીકે ઓળખવામાં આવે છે ત્યારબાદ કર્કવૃત ગુજરાતના ગયા બે સ્થળ પરથી પસાર થાય છે તો પ્રાંતિજ અને હિંમતનગર આ બે શહેર ઉપરથી આપણું ગુજરાતનું કર્કવૃત છે એ પસાર થાય છે ઓકે અહીંયાથી નીકળે છે બટ જો એવું પૂછીએ કે કર્કવૃત ગુજરાતના કેટલા જિલ્લામાંથી પસાર થાય છે તો એ 6 જિલ્લામાંથી પસાર થાય છે તો એમાં જે કચ્છ આવી જાય છે પાટણ આવી જાય છે ગાંધીનગર આવી જાય છે સાબરકાંઠા આવી જાય છે ઓકે મહીસાગર આવી જાય છે વગેરે જિલ્લાઓ 6 જિલ્લાઓમાંથી કર્કવૃત ગુજરાતમાંથી ક્યાંથી પસાર થાય છે તો કે ઉત્તર ભાગમાંથી પસાર થાય કર્કવૃતની સૌથી નજીકનું બંદર કયું છે તો આ કંડલા છે કર્કવૃતની સૌથી નજીકનું બંદર કહેવામાં છે ધીણોધરનો ડુંગર જે આ કર્કવૃત ઉપરથી પસાર થાય છે કંઠીનું મેદાન કયા જિલ્લામાં જોવા મળે કચ્છમાં જોવા મળે આપણે આગળ કીધું હતું ઓકે કાંકરાપાર ઓટોમેટિક પાવર સ્ટેશન ક્યાં આવ્યું છે તો એ તાપીની અંદર આવ્યું છે કાંકરાપાર ઓટોમેટિક પાવર સ્ટેશન કાનમનો પ્રદેશ કયા પાક માટે જાણીતો છે કપાસમાંના પાકમાં હવે ભરૂચ જિલ્લાની અંદર આવ્યું છે કાનમનો પ્રદેશ એ આ કપાસ માટે જાણીતો છે પછી કાંકરાપાર બંધ કઈ નદી ઉપર આવેલો છે તો એ તાપી નદી ઉપર આવેલો છે કેસર કેરી ગુજરાતના કયા જિલ્લામાં થાય છે તો એ જૂનાગઢમાં થાય છે કેસર કેરી તાલાલામાં જૂનાગઢની અંદર તાલાલાની અંદર કેસર કેરી જોવા મળે વલસાડની અંદર હાપુસ કેરી જોવા મળે કયા ઉદ્યોગને લીધે સુરત આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે તો હીરા ઘસવાના ઉદ્યોગના કારણે આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે ઓકે ખનિજ તેલના શુદ્ધિકરણની રિફાઇનરી ક્યાં આવેલી છે તો કે મામલગાર કોયલી ઓકે કોયલીની અંદર ખનિજ તેલના શુદ્ધિકરણની રિફાઇનરી આવે છે કે મામલગારને પણ ખાલી કોયલી આવશે અહીંયા આન્સર પછી આપણો સવાલ છે કે ખંભાતના આકિક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે તો રાજપીપળાની ડુંગરોની ખાણ છે ત્યાંથી પણ અહીંયા ખાણોમાંથી આપણે અકીકનો પથ્થર મળી જાય છે ખંભાતના ખાતમાં કયો બેટ આવેલો છે અહીંયા અલિયા બેટ આવેલો છે ખંભાતના ખાતમાં અલિયા બેટ અને પીરમ બેટ આ બે બેટો આવેલા છે ખંભાતનું પૌરાણિક નામ શું હતું તો એનું નામ સ્તંભ તીર્થ હતું ખંભાતનું પૌરાણિક સ્તંભ તીર્થ નામ હતું ખારા ગોડા શાના માટે ઉત્પાદન માટે જાણીતું એ મીઠાના ઉત્પાદન માટે જાણીતું સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યું ખીજડીયા પક્ષી અભયારણ્ય ક્યાં જિલ્લામાં આવ્યું એ જામનગરની અંદર આવે છે ખીજડીયા પક્ષી અભયારણ્ય ખેતીવાડીના ઓજારો માટે ગુજરાતનું કયું સ્થળ જાણીતું તો એ રાજકોટ જાણીતું છે ઓકે ખેતીવાડીના ઓજારો માટે ગરમ કાપડ ઉદ્યોગમાં સૌરાષ્ટ્રનો કયો જિલ્લો મોખરે છે તો અહીંયા જામનગર જિલ્લો છે ઓકે જામનગરમાં દિગ્જમની શાલ પણ વખણાય છે પછી કે ગાંધીનગર કઈ નદીના કિનારે વસેલું ગાંધીનગર આપણા સાબરમતી નદીના કિનારે વસેલું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે આપણા જૂનાગઢની અંદર આવેલું છે ગીરના માલધારીઓનું પરંપરાગત રહેણાંક ક્યાં નામે ઓળખાતું તેને ઝોંક કહેવામાં આવતું શું કહેવામાં આવતું ઝોંક કહેવામાં આવતું
પછી બીજું એક સ્ટેટમેન્ટ છે કે ગીરમાં જો ગીર અભયારણ્યમાં જો સિંહ ન હોત તો પણ તે વન વિસ્તાર અન્ય કઈ વન્ય સૃષ્ટિના વૈવિધ્ય માટે પ્રખ્યાત હતો, એના પક્ષી સૃષ્ટિ માટે આ ગીર અભયારણ્ય છે જાણીતું હોત જો સિંહ ના હોત તો. ગીરાધોધ કઈ નદી ઉપર આવેલો છે? અંબિકા નદી ઉપર આવેલો છે ગીરાધોધ. આ ગીરાધોધ કઈ જિલ્લામાં આવેલો છે તમારા કોમેન્ટમાં બતાવજો, ગીરાધોધ કયા જિલ્લામાં આવેલો છે કોમેન્ટમાં બતાવવાનો છે. ગીરાધોધ અંબિકા નદી ઉપર આવેલો છે. ગુજરાત ભારતના કયા ભાગમાં આવેલું છે? તો એ પશ્ચિમ ભાગમાં આવેલું છે. ગુજરાત ઉર્જા વિકાસ સંસ્થા ક્યાં આવેલી છે? આપણી વડોદરાની અંદર આવેલી છે. જી ઈ ડી એ તરીકે ઓળખવામાં આવે છે. પછી છે કે ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દર વર્ષે સમર ફેસ્ટિવલનું આયોજન ક્યાં કરે છે? સમર ફેસ્ટિવલ તો એ સાપુતારાની અંદર સમર ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે દર વર્ષે. ઓકે, તો મિત્રો આ વાત થઈ આપણા ગુજરાતના ભૂગોળના 150 વનલાઇનર ક્વેશ્ચનોની. તો મિત્રો આવા જ પ્રશ્નો સાથે આપણે બીજા વિડીયોની અંદર પણ મળશું. ઓકે, તો ત્યાં સુધી બાય, અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, અને વિડીયોને લાઇક ન કરી તો લાઇક પણ કરી દેજો, તમારા મિત્રો જોડે પણ શેર કરજો. ઓકે, જય હિન્દ મિત્રો.